વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 મેથ્સ ચેપ્ટર 8 રાશિઓની તુલના વિડિયો 1. હવે આ ચેપ્ટરની અંદર રાશિઓની તુલના એટલે આપણે શું શીખવાનું છે કે ગુણોત્તર, પછી વળતર, નફોખોટ, ટકા, ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ, એ બધાની તુલના એટલે સરખામણી કરવાની છે. એટલે આ ચેપ્ટરમાં બધી જ રાશિઓ વિશે આપણે ભણવાનું છે. જે થોડું ઘણું આગળના ધોરણમાં આવી ગયું છે એની આપણે ચર્ચા કરી લઈએ. પહેલાં આગળના ધોરણમાં ગુણોત્તર આવી ગયેલું છે. ગુણોત્તરનો મતલબ થાય કે ભાઈ એક સંખ્યા છે એ બીજી સંખ્યા કરતાં કેટલા ગણી છે કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સંખ્યાને ગુણોત્તર કહેવાય. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની, આપણે કહીએ છીએ કે બે ગણી, અડધા ભાગની, ત્રણ ગણી, એવું. ગુણોત્તર માટે બંને માપના એકમો સરખા હોવા જોઈએ. આ પહેલું ધ્યાનથી જોજો, દાખલો ગણતી વખતે આ ખાસ ધ્યાનથી જોવાનું. એકમ સરખા હોય તો જ એ બે સંખ્યાનો ગુણોત્તર લઈ શકાય. ગુણોત્તર માટે બંને માપમાંથી એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. એવું ના કહી શકાય શૂન્ય દડા અને છ દડાનો ગુણોત્તર શું થાય, કારણ કે એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં જ દર્શાવાય. તમારે એનો જે ફાઇનલ જવાબ આવે એ હંમેશા અતિ સંક્ષિપ્ત રૂપમાં જ લેવાનો. ગુણોત્તરને કોઈ એકમ હોતો નથી, પાછળ તમારે કોઈ એકમ નહીં લખવાનો. તમે કિલોમીટરનો ગુણોત્તર શોધો તો જવાબમાં પછી કિલોમીટર નહીં લખવાનું. ગુણોત્તરને ટકામાં ફેરવવા માટે 100 વડે ગુણવામાં આવે છે અને અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે 100 વડે ગુણવામાં આવે છે. બંને સેમ જ છે. ગુણોત્તર એટલે અંશછેદવાળી સંખ્યા અને અપૂર્ણાંક એટલે અંશછેદવાળી સંખ્યા. એને તમારે 100 વડે ગુણો એટલે ટકામાં ફરી જાય. એ આપણે દાખલા સૂત્ર દ્વારા ભણીશું. ગુણોત્તર શોધતી વખતે જે પહેલી સંખ્યા હોય તે અંશમાં લખાય અને બીજી સંખ્યા હોય તે છેદમાં લખાય. એમાં એવું કહ્યું કે 3 દડા અને 6 દડાનો ગુણોત્તર તો 3 દડા ઉપર આવે, 6 દડા નીચે આવે. ટકા સ્વરૂપ શોધવું હોય તો ગુણોત્તર સ્વરૂપ ગુણ્યા 100 લખવાના અને અથવા ટકા સ્વરૂપ શોધવું હોય તો અપૂર્ણાંક સ્વરૂપ ગુણ્યા 100 લખવાના. હવે યાદ રાખો, આટલું ખાસ યાદ રાખજો, 1 રૂપિયાના 100 પૈસા થાય, 1 કિલોમીટરના 1000 મીટર થાય, કારણ કે આ ફેરવવામાં કામ આવશે. 1 મીટરના 100 સેન્ટીમીટર થાય, 1 કિગ્રાના 1000 ગ્રામ થાય અને 1 લીટરના 1000 મિલીલીટર થાય. હવે આપણે એના આધારિત દાખલા સ્ટાર્ટ કરીએ છીએ. પહેલો દાખલો છે, જોઈએ. વિભાગ એ, સ્વાધ્યાય 8.1, નીચે આપેલ સંખ્યાઓનો ગુણોત્તર શોધો. સાયકલની ઝડપ 15 કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાક છે. ગુણોત્તર શોધવો હોય તો આપણે પહેલું જ વિચારીશું કે બેનો એકમ સરખો જે ચેક કરો, કિલોમીટર પ્રતિ કલાક, કિલોમીટર પ્રતિ કલાક, તો તરત જ ગુણોત્તર લખી દો. પહેલું હોય એ ઉપર લખવાનું, તો સાયકલની ઝડપ ઉપર લખીશું, સ્કૂટરની ઝડપ નીચે લખીશું. ઉપર એનું મૂલ્ય લખી દઈશું 15 કિલોમીટર પ્રતિ કલાક અને નીચે 30 કિલોમીટર પ્રતિ કલાક. હવે આ કિલોમીટર પ્રતિ કલાક બંને એકમ સરખા થઈ ગયા એટલે આપણે કાઢી નાખીએ. આને આપણે અવયવ પાડીએ તો 15 એકા 15, 15 દુ 30, આનો જવાબ 1/3 આવે. એને આ રીતે જેમ સ્વરૂપે પણ લખી શકાય. આ થયો પહેલો આપણે ગુણોત્તરનો દાખલો. બીજો જુઓ, 50 પૈસા અને 5 રૂપિયાનો ગુણોત્તર શોધો એવું કીધું હોય તમને, તો તમારે એકમ સરખા છે કે નહીં એ ચેક કરો. પૈસા અને રૂપિયાનો ગુણોત્તર શોધવો છે તો રૂપિયાના પૈસા બની શકે. જેના એકમ સરખા બનતા હોય એનો જ ગુણોત્તર શોધી શકાય. 5 રૂપિયા બરાબર 5 × 100 એટલે 500 પૈસા લઈ લેવાના. હવે આપણે 5 રૂપિયા કાઢી નાખીશું, એના બદલે 500 પૈસા બોલીશું. પહેલાં 50 પૈસા ઉપર લખીશું, 50 પૈસા અને 500 પૈસાનો ગુણોત્તર. આ પૈસા બે એકમ સરખા છે એ ઉડી જાય, આ બે ઉડી જાય. 5 એકા 5, 5 દાન 50, 1/10, 1/10 આવશે એટલે બીજો ગુણોત્તર આપણને મળી ગયો. 1/10 પાછળ કિલોમીટર પૈસા એવો એકમ લખાય નહીં. ગુણોત્તર શોધો એટલે એકમ લખવાનો નહીં, ગુણોત્તરને એકમ હોતો નથી. 5 મીટર અને 10 કિમીનો ગુણોત્તર શોધો તો કિલોમીટરના મીટર બનાવવાના, 10 કિમી બરાબર 10 × 1 કિલોમીટરના 1000 મીટર એટલે 10000 મીટર થાય. આ તમે HWમાં જાતે કરી દેશો. આવડે એવો દાખલો છે. હવે આપણે આગળ જોઈશું. જુઓ, નીચે આપેલ ગુણોત્તરનું ટકાવારીમાં રૂપાંતર કરો. તો એમાં છે, જુઓ સૂત્ર છે, ટકા સ્વરૂપ લાવવું હોય તમારે તો ગુણોત્તર સ્વરૂપ ગુણ્યા 100 કરી દેવાના. હવે દાખલો 2માં એવું કીધું છે 3/4ના ટકામાં ફેરવો. તો 3/4 આવે ને એટલે અંશછેદમાં પહેલાં લખી દેવાનું. એટલે આ ગુણોત્તર સ્વરૂપ બની જાય અથવા અપૂર્ણાંક સ્વરૂપ બની જાય. તો ટકા સ્વરૂપ શોધવું હોય તો ગુણોત્તર સ્વરૂપ ગુણ્યા 100 કરી દેવાના. 3/4 × 100 કરી દો તમે, એના છેદ ઉડાડી દઈએ, 4 ભાગ ચાલે છે, 4 25
પચીસ તરી 75% અહીંયા પાછળ ટકા લખવાના છે, કારણ કે ટકા સ્વરૂપ શોધવાનું હતું. બીજો દાખલો છે 2^3 = 2/3. તમે ટકા સ્વરૂપ ઉપરનું સૂત્ર મૂકીને 2/3ને 100 વડે ગુણજો એટલે એ મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ આવશે. એ તમારે HW કરવાનો છે. હવે આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન 3 જોઈશું. 25 વિદ્યાર્થીમાંથી 72% વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે, તો કેટલા વિદ્યાર્થી ગણિતમાં રસ લે છે? અહીંયા કેટલા વિદ્યાર્થી પૂછ્યું છે, કેટલા ટકા એવું નથી પૂછ્યું. તો આપણે શું કરવાનું, પહેલાં જેટલા વિદ્યાર્થીના જેટલા ટકા હોય આ સૂત્ર તમને છેકથી છેક સુધી બધામાં કામ લાગશે. કે ભાઈ રસ લેતા વિદ્યાર્થી કેટલા છે? તો 72%. તો કેટલામાંથી 72%? તો 25માંથી. તો આ સ્ટેપ જે હું બનાવું છું એ ધ્યાનથી સમજો. 25ના 72% તો રસ લેતા વિદ્યાર્થી હતા આપણા 25ના 72%. આ દરેક દાખલાઓમાં આવું સ્ટેપ આવશે, ધ્યાન રાખજો. જેટલામાંથી જેટલા હોય ટકા હોય એના તમારે મૂલ્ય ટકા કાઢી નાખવું હોય તો આ રીતે લગાય 25ના 72%. હવે બરાબરની નીચે જ બરાબર 25 એમના એમ નાની જગ્યાએ તમારે ગુણ્યા મૂકવાનું, 72ના 72 રહેવા દેવાના, અને ટકા કાઢી નાખો તો છેદમાં 100 મૂકવાના. આ ધ્યાનથી બરાબર જોજો. રસ લેતા વિદ્યાર્થી 25ના 72% છે. 25 × 100 18 × 72 એટલે રસ લેતા વિદ્યાર્થી 18 થયા. 18 વિદ્યાર્થી ગણિતમાં રસ લે છે. કેટલામાંથી? 25માંથી. તો આપણે સવાલ શું માગ્યો છે? રસ ન લેતા વિદ્યાર્થી. તો રસ ન લેતા વિદ્યાર્થી 25 વિદ્યાર્થી હતા, એમાંથી 18 વિદ્યાર્થી રસ લે છે. તો બાકીના જે વિદ્યાર્થી 7 વધ્યા એ ગણિતમાં રસ લેતા નથી. માટે સવાલ એવો જવાબ લખી દેવાનો, માટે ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થી 7 છે. હવે આપણે બીજો એક દાખલો જોઈશું. જો એક ફૂટબોલ ટીમ તેમણે રમેલી મેચમાંથી 10 મેચ જીતી. મેચ કેટલી રમી એ ખબર નથી, પણ 10 મેચ જીતી છે. જો તેમની જીતેલી મેચની ટકાવારી 40% હોય, જો 10 મેચ રમે છે તો 40% જીત્યા કહેવાય. 40% મેચ જીત્યા કહેવાય 10 મેચ જીતે તો. કેટલી મેચ રમ્યા એ ખબર નથી, તો આપણે ધારી લેવું પડશે કે ભાઈ ધારો કે આ ફૂટબોલ ટીમ એક્સ મેચ રમી છે. હવે એમાંથી જીતેલી મેચ શોધવી હોય તો એક્સના 40% જીતે છે. એક્સ મેચ કેટલી મેચો હતી આપણને ખબર નથી, પણ એક્સના 40% જીતે છે. તો આપણે સૂત્ર આવું મૂકી શકાય, જીતેલી મેચ બરાબર એક્સના 40%. તો જીતેલી મેચ તમને ખબર છે 10. હવે એક્સના 40% એટલે એક્સ નાની જગ્યાએ ગુણ્યા 40ના એમના એમ ટકાના બદલે છેદમાં 100. હવે મારે એક્સનું મૂલ્ય શોધવું હોય તો એક્સની જોડે આજુબાજુના જે રમકડા હોય એ આ બાજુ ફેંકવાના, 10 એમના એમ રહેવા દેવાના. જો અહીં આપણે શીખી ગયેલા છે, આગળ સમીકરણમાં છેદમાં હોય એ સંખ્યા ઉપર આવે અને અંશમાં હોય એ સંખ્યા છેદમાં જાય, અને અહીંયા એક્સ રહી ગયો. હવે આપણે મીંડું ઉડાડીશું અહીંયા અહીંયાથી આ બાજુ 25 × 100 માટે એક્સ બરાબર 25 માટે કુલ મેચ 25 હશે. હવે એક છેલ્લો દાખલો જોઈએ આ વિભાગનો, આ વિડીયોનો. હવે ચમેલી પાસે તેની રકમના 75% વાપર્યા પછી 600 રૂપિયા બાકી રહ્યા. તો ચમેલી પાસે એની પાસે જેટલા રકમ હતી એમાંથી એણે 75% વાપરી કાઢ્યા, તો વધ્યા કેટલા? 600 રૂપિયા. તો શરૂઆતમાં કુલ કેટલી રકમ હશે? ઉપરના જેવો જ દાખલો છે. એટલે વધેલી રકમ શોધવી હોય તો એની પાસે જો કુલ 100% રકમ હતી એમાંથી 75% રકમ વાપરી કાઢી તો 25% રકમ વધી છે. હવે 25% એટલે 600 રૂપિયા વધ્યા છે. જો એની પાસે કુલ રૂપિયા એક્સ હોત તો આપણે શું કરત કે ભાઈ એક્સના 25% એટલે 600 થયા. હવે આપણે આની જેમ જ એક્સના એમને એમ નાની જગ્યાએ ગુણ્યા 25ના 25, ટકાની જગ્યાએ છેદમાં 100 અને આ બાજુ 600. મેં આગળ શીખવાડ્યું એ પ્રમાણે એક્સની આજુબાજુના રમકડા પહેલી બાજુ ફેંકો, એક્સ બરાબર આ 600 એમના એમ, આ 100 ઉપર આવશે અને આ 25 નીચે આવશે. 25 × 100 માટે એક્સ બરાબર 6 × 24, 2400 થાય. માટે તેની પાસે રૂપિયા 2400 હશે. બરાબર. એટલે આ રીતે આપણે ટકા સ્વરૂપમાંથી ગુણોત્તર સ્વરૂપ, ગુણોત્તરનું ટકા સ્વરૂપ લાવતા શીખ્યા. આ ચેપ્ટરમાં તમારે વધારે પ્રેક્ટિસની જરૂર છે. આ બધા જ દાખલા ફરીથી એક વખત ગણવા જરૂરી છે. તમે ગણી અને મોઢે કરી દેજો. ઓકે, થેન્ક યુ.